નથી એટલે હું એમના વતી અનુવાદિત કરીશ. ખુશ છે આપ સૌની વચ્ચે ઉપસ્થિત રહીને. Today we want to read from a very nice shloka from Srimad Bhagavatam. It is in the first canto, 8th chapter, and the shloka is 26. 1-8-26. આજે આપણે બહુ સુંદર શ્લોક ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. શ્રીમદ ભાગવતમાંથી પ્રથમ સ્કંદ 8મો અધ્યાય અને શ્લોક સંખ્યા 26. It is a prayer from Kunti Mata. કુંતી માતાની પ્રાર્થના છે. Om Namo Bhagavate Vasudevaya. Translation in Gujarati. અનુવાદ તથા ભાવાર્થ શ્રી પ્રભુપાદ દ્વારા શ્રી પ્રભુપાદજીની જય. અનુવાદ કૃપા કરી બધા મારા પછી બોલો. હે ભગવાન, જેઓ અકિંચન છે તેમના માટે આપ સરળતાથી પ્રાપ્ત થાઓ તેવા છો. ખાનદાન કુટુંબ, ભારે મોટો વૈભવ, ઉચ્ચ શિક્ષણ અને સુંદર શરીર વડે પોતાની જાતને સુધારવાના પ્રયત્નો દ્વારા જે ભૌતિક પ્રગતિના માર્ગે જાય છે તેઓ સાચી ભાવનાથી તમારી સમીપ પહોંચી શકતા નથી. આ વાત કૃપા કરી સાંભળો. ભૌતિક રીતે સુખી હોવું એટલે અમીર કુટુંબમાં જન્મ થવો, પુષ્કળ ધનના માલિક હોવું, શિક્ષણ મેળવવું અને પોતે આકર્ષક સુંદર દેખાવ. બધા સંસારી માણસો આવો ભૌતિક વૈભવ મેળવવા પાછળ ગાંડા હોય છે અને આ બાબત ભૌતિક સંસ્કૃતિના વિકાસ તરીકે ઓળખાય છે. પરિણામ એ આવ્યું છે કે આ બધા ભૌતિક સાધનો મેળવીને માણસ કૃત્રિમ રીતે ફૂલાય છે અને આવી ક્ષણિક મિલકતથી ઘમંડી બને છે. પરિણામે આવા ભૌતિક ઘમંડવાળા લોકો ભગવાનને હે ગોવિંદ, હે કૃષ્ણ એમ ભાવપૂર્વક સંબોધીને તેનું પવિત્ર નામ સ્મરણ કરવા માટે શક્તિમાન હોતા નથી. પરિણામે આવા ભૌતિક ઘમંડવાળા લોકો ભગવાનને હે ગોવિંદ, હે કૃષ્ણ એમ ભાવપૂર્વક સંબોધીને તેનું પવિત્ર નામ સ્મરણ કરવા માટે શક્તિમાન હોતા નથી. શાસ્ત્રમાં એમ કહ્યું છે કે ભગવાનનું પવિત્ર નામ એક વખત ઉચ્ચારવાથી પાપી જેટલા પાપ કરી શકે તેનાથી વધારે પાપમાંથી મુક્ત થવાય છે. ભગવાનના પવિત્ર નામોચ્ચારનો આવો પ્રભાવ છે. આ કથનમાં લગીરે અતિશયોક્તિ નથી. ખરેખર તો ભગવાનના પવિત્ર નામમાં આવી પ્રબળ શક્તિ રહેલી છે. પણ આવા નામોચ્ચારની એક ગુણવત્તા પણ હોય છે. તેનો આધાર ભાવનાની પ્રબળતા ઉપર છે. એક અસહાય માણસ ખૂબ લાગણીપૂર્વક ભગવાનનું નામ લઈ શકે છે, જ્યારે ભારે સંપત્તિ વાળો માણસ ભગવાનના એ જ પવિત્ર નામનો ઉચ્ચાર કરે તે એટલો સહૃદય ન હોઈ શકે.
પૈસાના મદવાળો માણસ પ્રસંગોપાત ભગવાનનું પવિત્ર નામ ભલે લે, પણ તે નામ ઉત્કટતાપૂર્વક બોલવાની તેનામાં શક્તિ હોતી નથી. તેથી ભૌતિક વિકાસના 4 સિદ્ધાંતો: પહેલું ખાનદાન માતા પિતા, બીજું ખૂબ સંપત્તિ, ત્રીજું ઉચ્ચ કેળવણી અને ચોથું આકર્ષક વ્યક્તિત્વ એ સર્વ આધ્યાત્મિક વિકાસના માર્ગમાંની ગેરલાયકાતો છે એમ કહેવાય. શુદ્ધ ચેતન આત્માનું ભૌતિક આવરણ નાદુરસ્ત શરીરમાં તાવ જેવા બાહ્ય લક્ષણના જેવું બાહ્ય લક્ષણ છે. સારવાર દ્વારા તાવને વધારવાને બદલે તેને ઘટાડવો એ સામાન્ય પ્રક્રિયા છે. કેટલીક વાર એવું જોવામાં આવે છે કે આધ્યાત્મિક રીતે ઉન્નત માણસો ભૌતિક રીતે કંગાળ હોય છે. આ નાહિંમત કરનારી વાત નથી. ઉલટું જેમ તાવ ઉતરે તે શુભ નિશાની છે, તેમ આવી કંગાલિયત એ શુભ નિશાની છે. જીવનના ધ્યેયથી માણસને વધારે ને વધારે ભ્રમમાં નાખનારો પૈસાનો મત ઉતારવો એ જીવનનો સિદ્ધાંત છે. જીવનના ધ્યેયથી માણસને વધારે ને વધારે ભ્રમમાં નાખનારો પૈસાનો મત ઉતારવો એ જીવનનો સિદ્ધાંત છે. સંપૂર્ણપણે માર્ગ ભૂલેલા માણસો પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશવા માટે લાયક નથી. સંપૂર્ણપણે માર્ગ ભૂલેલા માણસો પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશવા માટે લાયક નથી. જય શ્રી Nandakishore Prabhu, with your permission, we will take the class. You are so senior to us. You gave us so much of nectar of realization of how Maharaj was in his earlier years. We are always indebted to you because you are such a well-wisher for all of us. Thank you so much, Prabhu. Thank you. So Kapil Prabhu is here. Where is he? Kapil Prabhu, thank you very much. You have worked so hard to take care of the congregation. You have such a good team. This team is so dynamic. And it's so nice to see so many Prabhus and Matajis gathered together today. The last time I came here, I really enjoyed the program. And I think in Porbander, you have a very unique gathering, because this congregation, I can see that they have taste for Bhagavatam and they have taste for Kirtan. So this is very unique. Normally in congregations, either they want to hear or they want to sing. But here, I think you want to hear and sing. So it is very nice. Jai, this is a very wonderful Porbander Yatra ki. And you are blessed because this is Sudama's land. This is Sudama's land. So Prabhu, Om Ajnanatimirandasya Jnananjanashalaaya Chakshurmilitam Yena Tasmai Shri Gurave Namaः. This is a very important shloka that Kunti Mata is praying. કુંતી માતા આ બહુ મહત્વપૂર્ણ શ્લોકની વાત કરી રહ્યા છે અહીંયા. It's a very practical verse actually. આ ખૂબ જ વ્યવહારુ શ્લોક છે. Because we can all understand that in this material world we are actually measured by these 4 qualities. કેમ કે આ ભૌતિક જગતની અંદર આપણે 4 ગુણો દ્વારા આપણું માપ કાઢવામાં આવે છે. Everybody wants to be coming from good family. બધાને ખાનદાન કુટુંબમાં જન્મની આશા હોય છે. If the family is not good, people speak about you. જો આપણું ખાનદાન સારું ન હોય તો લોકો આપણા વિશે વાતો કર્યા રાખે. Sometimes if we come from a family which is Brahmanical, we want the whole world to know I am coming from Brahmanical background. ઘણી વખત આપણે બ્રાહ્મણ પરિવારમાંથી આવતા હોય, સારા ઉન્નત બ્રાહ્મણ પરિવારમાંથી, તો આપણે ઈચ્છા રાખતા હોય કે આખી દુનિયા મને જાણે કે હું બ્રાહ્મણ પરિવારમાંથી છું. So this birth is very important to us. તો આ જન્મ જે છે ખાનદાન કુટુંબમાં એ પણ બહુ આપણા માટે મહત્વનો હોય છે. Another very important quality in this world that we want is our bank balance. બીજી મહત્વની જે ગુણવત્તા છે જે ભૌતિક જગતમાં હોય છે એ આપણું બેંક બેલેન્સ, આપણી સંપત્તિ. We always measure ourselves based on how rich we are materially. આપણે ભૌતિક રીતે કેટલા સંપત્તિવાન છીએ એનાથી જ આપણે આપણું માપ કાઢતા હોય છે. And very often, whether we want to accept it or not, the bigger the balance in the bank, the more we become proud, or the more we think that we are powerful. અને આપણે માનીએ કે ના માનીએ, પણ જેટલું આપણા ખાતામાં પૈસાનું બેલેન્સ વધતું જાય એટલા જ આપણે વધારે અભિમાની થતા જાય અને ગર્વિષ્ઠ થતા જઈએ. Sometimes even when we become devotees and we have good bank balance and we are donating very well, even then when we walk into the program, we feel that I must get little bit more special treatment. અને ઘણી વખત ભક્ત તરીકે પણ
ભક્ત હોવા છતાં આપણી પાસે સારા એવા પૈસા હોય, આપણે ઘણું બધું દાન પણ કરતા હોઈએ, તો જ્યારે આપણે મંદિરમાં પ્રવેશ કરીએ ત્યારે આપણે અંદર હલકો એવો વિચાર આવી જાય કે બીજા બધા કરતાં મને થોડી સારી ટ્રીટમેન્ટ મળવી જોઈએ. And if we don't have a big bank balance, then if we are very intelligent, that also becomes something we become very proud of. I'm PhD, double PhD. That is why on all our cards, we always take all the titles, MSc, BCom. Even if we become devotees, still we want the titles to be there. અને માની લો કે આપણી પાસે ધન નથી, સંપત્તિ નથી, તો બીજું હોય છે જ્ઞાન, વિદ્યા, એનો આપણને બહુ ગર્વ હોય છે. અને ગમે તેટલું કરીએ પણ આપણને આપણી વિદ્યા, આપણે પીએચડી હોય કે ડબલ પીએચડી હોય કે બીકોમ હોય, આપણા જેટલા કાર્ડ હોય, તો આપણા કાર્ડમાં લખેલું હોય આપણે બધી ડિગ્રી, જેટલી ડિગ્રી હોય, અને ભક્ત બની ગયા પછી પણ આપણે ડિગ્રીઓ જાળવી રાખી હોય છે. Actually, when we become bhaktas, we should be das, isn't it? ખરેખર આપણે ભક્ત બનીએ તો આપણે દાસ બની જવાનું હોય છે. But after the das, there's MSc and BBS. પણ આ દાસની પાછળ MSc, MBBS આ બધા હોદ્દાઓ લાગેલા હોય છે. So actually, we are das to PhD, we are das to MSc, we are das to MBA. તો ખરેખર આપણે દાસ છીએ PhD ના, દાસ છીએ આપણે MSc ના, દાસ છીએ આપણે MBBS ના. So actually, Kunti Mata is not only talking about those outside the temple. તો કુંતી માતા મંદિરની બહારના લોકોની ચર્ચા નથી કરતા ખાલી. She is telling us that even if we are in the temple, we can be caught by these things. એ એવી વાત કરી રહ્યા છે કે આપણે મંદિરની અંદર હોય તો પણ આપણે આ વસ્તુ દ્વારા ફસાઈ જાય છે. And these things will affect the purity of our bhakti. અને આ બધી વસ્તુ આપણી ભક્તિની શુદ્ધતાને અસર કરશે. And if we don't have any of this, if we somehow are handsome or beautiful, at least we feel very happy. This is my Aishwarya, that I am good looking. અને ઘણીવાર આ ત્રણેય વસ્તુ આપણી પાસે માનવી હોય ન હોય, પણ આપણે ખાલી સુંદર હોય તો સુંદરતાનો પણ આપણને ગર્વ હોય કે હું બહુ સુંદર છું. Our Guru Maharaj always said, of all these qualities, bank balance if you don't have, you don't have. મહારાજ કહે છે કે આ બધી ગુણવત્તામાંથી માની લો કે તમારી પાસે બેંક બેલેન્સ ન હોય તો કદાચ ન હોય, કાંઈ વાંધો નહીં. If you are not born in a famous family, you are not born in a famous family. તમે કોઈ ખાનદાની પરિવારમાં જન્મ ન લીધો તો કાંઈ વાંધો નહીં. If you don't have a degree, you don't have a degree. તમારી પાસે કોઈ ડિગ્રી નથી તોય કાંઈ વાંધો નહીં. But when it comes to beauty, everyone thinks that they are handsome and beautiful. પણ જ્યારે સુંદરતાનો સવાલ આવે છે ત્યારે બધા એવું જ વિચારે છે કે હું એકદમ સુંદર જ છું. So this opulence is freely available. કેમ કે આ મફત ઉપલબ્ધ છે બધી જગ્યાએ. Maharaj said, you may look like a monkey, Devaki, but you think you are looking very nice. મહારાજ કહે દેવી કદાચ આપણે વાંદરા જેવા દેખાતા હોય પણ આપણે આપણી જાતને હંમેશા સુંદર માનતા હોઈએ છીએ. And if we pass by a mirror, Maharaj said, even if others are not seeing, we will see ourselves definitely before we pass. અને ત્યાં એરેસો હોય અને ત્યાંથી આપણે પસાર થતા હોય બીજા લોકો જોઈ ન જોઈએ પણ આપણે આપણી જાતને એરેસામાં તો જોશું જ એક વખત. Maharaj said, when we are taking photo, we know which angle we have to look. મહારાજ કહે છે કે જ્યારે આપણે ફોટો ખીચતા હોય ત્યારે આપણે ખ્યાલ હોય કે આપણે કયા એંગલમાં ફોટો લેવો. So like that, Kunti Mata is telling us, we are all caught by these Aishwaryas. તો એટલા માટે કુંતી માતા કહે છે કે આ બધા ઐશ્વર્ય દ્વારા આપણે પકડાઈ જઈએ છીએ. So all of this means that actually we are very much in the path of material progress, not spiritual progress. અને આ બધાનો મતલબ શું થાય છે કે આ બધા ભૌતિક પ્રગતિના સાધનો છે, આધ્યાત્મિક પ્રગતિના સાધનો નથી. In fact, even when you become devotee, you wear dhoti, kurta, tilak, or you wear sari. Even there also there is some fashion. ભલે ભક્ત તમે બની ગયા હોય, તમે ધોતી, કુર્તા, તિલક કે સાડી પહેરતા હોય એમાં ફેશન આવી જાય છે. So actually even in bhakti, it's very easy to be caught by the material progress. ખરું કહું તો આમાં ભક્તિમાં આવ્યા પછી પણ આ બધી ભૌતિક સંપદાઓ દ્વારા ખેંચાઈ જવાનું બહુ સરળ છે. We may be sitting in front of Krishna, but our consciousness may be very material actually. આપણે કદાચ કૃષ્ણની સમક્ષ બેઠા હશું પણ આપણી ચેતના ભૌતિક જ હોય છે. And then we are thinking, why I'm not happy? Why I don't have taste for Krishna? Why is it that every day to wake up for Mangalarti is difficult? Why is it I cannot chant very peacefully? This is because this consciousness has not left us actually. કેમ કે એના કારણે જ આપણને એવું આપણે વિચારતા હોઈએ છીએ કે અમને જપમાં કેમ સ્વાદ નથી આવતો, મન નથી લાગતું, કેમ હું
ગમે એવી તકલીફ હોય તો એ સવારે મંગલાથી ઉઠી શકતો નથી કે બીજા કોઈ પણ સાધનાઓ કરી શકતો નથી. The biggest challenge Kuti Mata says is if you have any of these material progress, then what happens is Nai Bhagati Abhidhatum Vai. We cannot chant Krishna's names with feeling. તો કુંતી મહારાણી અહીંયા એ જ કહે છે કે આ ચારમાંથી એક પણ ઐશ્વર્ય જો આપણી અંદર હોય તો આપણે ભાવનાપૂર્વક ભગવાનનું નામ ક્યારેય ઉચ્ચારણ નહીં કરી શકીએ. Prabhupada says in the purport that the Lord's holy name has such powerful potency. પ્રભુપાદજી ભાવાર્થમાં કહી રહ્યા છે કે ભગવાનના પવિત્ર નામોચ્ચારણનો આવો પ્રભાવ છે. So actually Prabhu said, Mataji, even if we are caught by Janma, Aishwarya, Shruta, Sridhir, Krishna's name is so powerful that if you chant Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Ram Ram, Hare Hare. Actually, these qualities, they can leave us actually. This is the power of the holy name. તો પ્રભુપાદજી લખે છે શાસ્ત્રમાં કીધું છે કે જો આપણે ભગવાનનું નામ લઈએ, ભગવાનનું નામ એટલું શક્તિશાળી છે કે આપણે જેવા બોલીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ ચાર વસ્તુ આપણે વળગેલી હોય તો પણ ધીરે ધીરે છૂટતી છે. But Prabhupada also tells us that there must be a quality to our chanting of the name. There must be quality. તો પ્રભુપાદજી આમાં એ પણ વાત કરી રહ્યા છે કે આપણા ચાન્ટિંગમાં, આપણા નામોચ્ચારણમાં ગુણવત્તા હોવી જોઈએ. What is the meaning of quality? ગુણવત્તાનો મતલબ શું છે? Supposing you have this dhoti or kurta. માની લો તમારે આ ધોતી અને કુર્તા છે, If the fabric is not good, not strong, પણ એનો જે ધાગો છે, એનો જે દોરો છે એ સારો ના હોય, then after a while when you wash the dhoti kurta, your dhoti and kurta will tan because fabric is not good. કેમ કે તમારા ધોતી કુર્તાના તારણા બરાબર નથી, એટલા માટે તમે થોડાક સમય પછી એને ઘસશો કે ધોશો તો એ ફાટી જશે. So in the same way, when we are chanting Krishna's names, if we are not chanting with concentration, and that concentration and faith is not there, then quality is absent. અને એવું જ રીતે આપણા નામોચ્ચારણ સાથે થાય છે. આપણું નામોચ્ચારણમાં ગુણવત્તા નહીં હોય, એકાગ્રચિત્તે આપણે નામ નહીં લેતા હોય તો આપણી ભક્તિમાં પણ આવી રીતે ફાટા પડી જશે. So two things are needed in bhakti. Concentration. If you concentrate on Krishna's name, your faith in Krishna's name will increase. તો બે વસ્તુ જરૂરી છે આમાં. પહેલું છે એકાગ્રચિત્તા. એકાગ્રચિત્તે આપણે ભગવાનનું નામ લેશું તો ભગવાન પ્રત્યે આપણી જે શ્રદ્ધા છે એ વિકસિત થશે. And if your faith in Krishna is increasing, your concentration will also increase. અને તમારી શ્રદ્ધા કૃષ્ણ પ્રત્યે વધશે તો તમારું એકાગ્રપણું પણ ઓટોમેટિક વધશે. So when you have concentration plus faith, then it will equal to quality. તમારી પાસે એકાગ્રતા હોય અને શ્રદ્ધા હોય So, તો એના બરાબર ગુણવત્તા થાય. so quality is actually very easy to understand in that way. તો આ રીતે આપણે બહુ સરળતાથી ગુણવત્તાને સમજી શકીએ છીએ. The more we concentrate when we chant Krishna's name, the more we will have faith in Krishna's name. જેટલું એકાગ્રચિત્તે આપણે કૃષ્ણનું નામ શ્રવણ કરવાનો કે સમજવાનો પ્રયાસ કરીએ એટલી જ આપણી શ્રદ્ધા વધશે. One time, Narada Muni, right, he was just passing by in Dwarka and he saw one person who was sitting under the tree and he was a cobbler. એક વખત નારદ મુનિ સમુદ્ર પાસેથી પસાર થઈ હતા, દ્વારકા પાસેથી, અને એમણે એક મોચીને જોયો ત્યાં. And then he passed by another person and that person was a Brahmana. અને ત્યાંથી થોડાક આગળ ગયા તો બીજો એમને એક વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિ બ્રાહ્મણ હતો. So both of them asked Narada, where are you going? અને બે જણાએ નારદ મુનિને પૂછ્યું કે તમે ક્યાં જઈ રહ્યા છો? And Narada told them, I'm going to see Krishna in Dwarka. અને નારદ મુનિએ કીધું કે હું દ્વારકામાં કૃષ્ણને મળવા માટે જઈ રહ્યો છું. So they both said, if you see Krishna in Dwarka, you please ask Krishna one thing. Then please tell us how long we will take before we can also go back to see Krishna. તો બે જણાએ એક જ સવાલ પૂછ્યો હતો નારદ મુનિને કે તમે દ્વારકામાં કૃષ્ણને મળવા માટે જાવ છો તો પ્રભુને જરા કેટલું પૂછજો કે અમે બે ક્યારે અમારો મુક્તિ થશે અને ભગવાનને અમે જોઈ શકશું. Brahmana was very expert in transcendental knowledge. બ્રાહ્મણ જે હતો એ દિવ્ય જ્ઞાનમાં બહુ દક્ષ હતો. He knew his shlokas very well. એને બધા શ્લોક બહુ આવડતા હતા. The cobbler was not very educated.
મોચી વિચારો કાંઈ એટલો બધો ભણેલો No નહોતો. PhD, no MBA, nothing. એને કોઈ MBA PhD કાંઈ નહોતું. But he was sincere devotee of Krishna. પણ એ ગંભીર ભક્ત હતો In ભગવાનનો. any situation, he was always remembering Krishna. એની પોતાની કોઈ પણ અવસ્થામાં હંમેશા એ કૃષ્ણને સ્મરણ કરતો. So Narada went to see Krishna in Dwarka. તો નારદ મુનિ કૃષ્ણને દ્વારકામાં જોવા માટે ગયા. And he said, Krishna, tell me now, because I'm going back, I will see them. How long they will take to go back to see you? તો દેવ કૃષ્ણને કહે છે કે કૃષ્ણ હવે તમે મને બતાવો કે આ લોકોનો ક્યારે ઉદ્ધાર થશે એટલે હું એમને જાઉં તો બતાવી દઉં. And Krishna said, the cobbler, in this life itself, he is coming to see me. તો નારદ મુનિએ કીધું કે જે મોચી જે છે એ આ જીવનમાં જ મારી પાસે આવી જશે. But the Brahmana, he is going to take many lives before he sees me. પણ જે બ્રાહ્મણ છે એને તો ઘણા ઘણા જન્મો લાગશે મને મળવા માટે. So Narada was thinking, why? Brahmana is very close to Vaishnava. He should be coming back to you. Why is the cobbler coming back to you faster? તો નારદ મુનિ વિચારે છે ભાઈ કેમ બ્રાહ્મણ તો વૈષ્ણવની બહુ નજીક હોય છે તો એ પહેલા જ આવવું જોઈએ એની બદલે મોચી કેમ પહેલા આવી જાય છે તમારી પાસે. So Krishna told him, they will ask you one question. You will give this answer. તો કૃષ્ણ કહે છે કે નારદ તમને એ લોકો એક પ્રશ્ન પૂછશે એનો તું આ પ્રમાણે જવાબ આપજે. So Narada came back. તો નારદ મુનિ પાછા આવી ગયા. And the Brahmana stopped him first. પહેલા બ્રાહ્મણે એમને રોકી લીધા. And Brahmana asked him, so, is it this life that I'm going back to Krishna? બ્રાહ્મણે પૂછ્યું કે શું આ જીવનમાં મારો ઉદ્ધાર થઈ જશે કૃષ્ણ And પાસે? Narada said, I'm very sorry to inform you, but you have many lives before you come back to Krishna. નારદ મુનિ કહે છે મને બહુ ખેદ છે પણ તમારે તો બહુ ઘણા જન્મો લાગશે હજી કૃષ્ણ પાસે જવામાં. So Brahmana said, why? I'm doing all the things. I'm studying, I'm reading, everything is good. What is the problem? તો બ્રાહ્મણ કહે છે કેમ શું વાંધો તમને શું વાંધો શું છે? હું રીડિંગ કરું છું મને વાંચન કરું છું બધા શ્લોક આવડે છે બધું જ કરું છું. Then Brahmana said, I think Narada, you have not seen Krishna. ત્યારે બ્રાહ્મણ કહે છે કે મને શંકા છે કે તમે કૃષ્ણ પાસે ગયા જ નથી. That's why you're just lying to me now. એટલા માટે તમે મારી સામે ખોટું બોલી રહ્યા છો. You tell me now, what was Krishna doing in Dwarka? એ પૂછે છે નારદ મુનિને કે તમે બતાવો કે મને એ કૃષ્ણ દ્વારકામાં શું કરતા હતા? So Narada said, when I saw Krishna, he was actually taking an elephant and putting the elephant through the eye of a needle. તો નારદ મુનિએ કીધું કે જ્યારે હું કૃષ્ણને મળવા માટે ગયો ત્યારે કૃષ્ણ સોયના કાણામાંથી હાથીને બોલાવતા હતા. So Brahmana said, you definitely have not seen Krishna. તો બ્રાહ્મણ કહે છે કે શક્ય જ નથી તમે કૃષ્ણ જોયા જ નથી. How can anyone put an elephant through the needle? You must be practical now. That's not possible. સોયના કાણામાંથી હાથી કેવી રીતે બોલાવી શકાય? તમે કાંઈક વ્યવહારુ વાત તો કરો. And now Narada realized this is why you are not going back to Krishna in this life. નારદ મુનિ કહે છે કે તારા આવા વલણના કારણે તું કૃષ્ણ પાસે નથી જવાનો. Now he went to see the cobbler. હવે એ મોચી પાસે જાય છે. And the cobbler, he asked the same question. The cobbler said, did you see Krishna? કોબલર મોચીએ પૂછ્યું કે તમે કૃષ્ણને જોયા કે? And Narada said, yes, I took nice darshan of Krishna. નારદ મુનિએ કીધું હા મેં બહુ સુંદર દર્શન કર્યા So કૃષ્ણ. cobbler said, how many more lives before I can see Krishna? He didn't say this life. He said, how many more lives? મોચીએ કીધું કે મારે હજી કેટલા જન્મો લાગશે ભગવાન પાસે જવામાં? And Narada said, I have good news for you. This life you will go back to Krishna. અને નારદ મુનિ કહે છે મારી પાસે તમારા માટે બહુ શુભ સમાચાર છે આ જીવનમાં જ તમારો ઉદ્ધાર થઈ જવાનો. So cobbler said, how kind Krishna is. I am not qualified, but he's so kind. But more important than me going back to see Krishna, you tell me now, what was Krishna doing in Dwarka? I want to know his pastime. તો મોચી કહે છે કે કૃષ્ણ કેટલા દયાળુ છે હું ખરેખર લાયક નથી મારે તો જન્મો જન્મો લાગવા જોઈએ કેમ કે મારા કોઈ ગુણવત્તા નથી છતાંય મને આ જન્મમાં પોતે લઈ જઈ રહ્યા છે. આ બધી વાત છોડો એના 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 કરતાં વધારે મહત્વ એ છે કે ભગવાન ત્યારે શું કરતા હતા મારે ભગવાનની લીલા સાંભળવી છે. And Narada said, Krishna, when I met him, he was actually putting an elephant through the eye of the needle. ત્યારે નારદ મુનિએ એ જ વસ્તુ વાત રિપીટ કરી એમને કે હું જ્યારે કૃષ્ણને જોવા ગયો ત્યારે કૃષ્ણ સોયના કાણામાંથી હાથીને બોલાવતા હતા. So Narada was waiting, thinking that maybe now the cobbler is going to say, no, I don't think you've seen Krishna. તો નારદ મુનિ પરખતા હતા કે ભાઈ કદાચ આ મોચી ના પાડશે કે ના તમે ભગવાનને જોયા નથી. But the cobbler said, that is so amazing of Krishna. This is the opulence of Krishna, that he can do anything he wants. પણ મોચી આખો ઊંધો જ જવાબ આપ્યો કે કેટલું અદ્ભુત છે આ જ કૃષ્ણનો ઐશ્વર્ય છે કૃષ્ણ ગમે તે કરી શકે. So Narada said, I have a question for you. તો નારદ મુનિએ એને સાવો પ્રશ્ન પૂછ્યો કે મારે તને પૂછવું છે How come you believe that Krishna can put an elephant through the eye of a needle? It's not possible. નારદ મુનિ પૂછે છે કેવી રીતે તું માની લેશ કે કૃષ્ણ સોયના કાણામાંથી હાથી બોલાવી શકે છે શક્ય જ નથી. And the Brahmana said, it's very possible.
See, I'm sitting behind this beautiful big banyan tree. તો મોચી કહે છે કે આ શક્ય છે, કેમ શક્ય નથી? કેમ કે હું એક વડવૃક્ષની નીચે બેઠો છું. This big banyan tree has come out from a very small seed. આવડું મોટું જે વડલો છે એ વડલો એક નાનકડા અમથા બીમાંથી ઉગ્યો છે. If Krishna can put this whole banyan tree into this seed, then why can't he put an elephant through the eye of a needle? Of course he can. કૃષ્ણ આવડા મોટા વડલાને એક નાનકડા અમથા બીની અંદર તોડીને રાખી શકતા હોય તો એ કોઈના કારણથી હાથીને કેમ ન બોલી શકે? You have clapped because you have so much faith in Krishna. તમે તો તાળી પાડી છે કેમ કે તમારા બધામાં કૃષ્ણ પ્રત્યે ખૂબ અતૂટ શ્રદ્ધા છે. That's why you realize how glorious Krishna is. અને એટલા માટે તમે અનુભૂતિ કરી રહ્યા છો કે કૃષ્ણ કેટલા મહાન છે. So this shows us one very important point that Kunti Mata is saying. આ આપણને કુંતી માતા જે કહી રહ્યા છે એને અનુસંધાનમાં છે આ. The Brahmana was very intelligent. બ્રાહ્મણ બહુ બુદ્ધિશાળી હતો He was born of respectable parentage, અને બહુ ઉચ્ચ ખાનદાનમાં એનો જન્મ થયેલો. high education. બહુ એની પાસે વિદ્યા હતી. I don't know if he was handsome, that I don't know. એ સુંદર હતો કે નહીં મને ખબર નથી. But he thought that all of these material opulences actually made him spiritually qualified. You see the point? પણ એને એવું વિચાર્યું હતું, એને એવો ગેરખ્યાલ હતો કે આ બધી જે ભૌતિક સંપદાઓ છે એ મને આધ્યાત્મિક ઉન્નતિ આપશે. So he became very proud. તો એનું એને બહુ અભિમાન હતું. And where you have pride, there is no faith. અને જ્યાં તમારે અંદર ગર્વ આવી જાય, અભિમાન આવી જાય, ત્યાંથી શ્રદ્ધા દૂર થઈ જાય. There is a deep connection between how proud you are and how much faith you have in Krishna. તમારી કૃષ્ણમાં કેટલી શ્રદ્ધા છે અને તમે કેટલા અભિમાની છો, આ બે વચ્ચે ઊંડું જોડાણ છે. The deeper your faith in Krishna, naturally you are more humble. જેટલી ઊંડી કૃષ્ણ પ્રત્યે તમારી શ્રદ્ધા હશે એટલા જ વધારે તમે નમ્ર બનશો. But lesser your faith, the more proud you become. પણ ઓછી શ્રદ્ધા હશે તમારી ભગવાન ઉપર, તમે વધારે અભિમાની થતા જશો. There is also a strong link between your concentration on Krishna and your pride. તમારી કૃષ્ણ ઉપરની એકાગ્રતા છે એની સાથે અને તમારા ગર્વ સાથે પણ જોડાણ છે. The more you concentrate on Krishna, the more you have faith in him, the less you will be proud. જેટલી વધારે તમારી એકાગ્રતા હશે કૃષ્ણ ઉપર, જેટલી વધારે તમારી શ્રદ્ધા હશે કૃષ્ણ ઉપર, એટલા વધારે તમે ઓછા અભિમાની થશો. So the cobbler was the opposite of the Brahmana. મોચી જે હતો એ બ્રાહ્મણથી વિપરીત હતો. No high education, એને કોઈ જ્ઞાન નહોતું, no respectable parentage, એનું કોઈ ઉચ્ચ કુળ ખાનદાનમાં જન્મ નહોતો, maybe not very handsome, I don't know. હેન્ડસમ પણ નહીં રહ્યો બિચારો, મને ખબર નથી. Right? Janma Aishwarya, no money in the bank, એના બિચારાના ખાતામાં કોઈ પૈસા પણ ન હતા, but plenty of bhakti. પણ પુષ્કળ પ્રમાણમાં એની પાસે ભક્તિ. Why? Because his faith was very strong. શું કામ? કેમ કે એની શ્રદ્ધા એકદમ પાકી હતી. And whole day he was making the shoes, but he was remembering Krishna. આખો દિવસ એ ચપ્પલ બનાવતો હતો પણ કૃષ્ણને જ યાદ કરતો હતો. What is the point of remembering so many shlokas if you forget Krishna? જ્યાં બધા શ્લોક યાદ રાખી લો પણ કૃષ્ણને ભૂલી જાવ તો એ શ્લોક યાદ રાખવાનો મતલબ શું છે? Do you know how educated Hiranyakashipu was? તમને ખ્યાલ છે કે હિરણ્યકશિપુ કેટલો એજ્યુકેટેડ હતો? Master of the Vedas. આખા વેદનો માસ્ટર હતો એ. He is so powerful that he has one whole chapter in Bhagavatam dedicated to his advice to his mother. એ એટલો પાવરફુલ હતો કે ભાગવતમાં આખો એક એનો અધ્યાય છે એની માતાને પોતે જે શિખામણ આપે છે. Unprecedented that a demon can have one chapter in Srimad Bhagavatam speaking Bhagavatam to his mother. આપણે માની ન શકાય, વિશ્વાસ ન કરી શકાય એવી વસ્તુ છે કે રાક્ષસ છે અને પોતે રાક્ષસ હોવા છતાં એની માતાને ભાગવતનો ઉપદેશ આપે છે. But after giving all the advice, he did not follow his own advice. બધી શિખામણ આપ્યા પછી બરાબર એણે પોતાની એડવાઇસનું પાલન ન કર્યું. Because there was no quality and feeling, right, in his chanting of the shlokas. કેમ કે એ જે શ્લોકોનું ઉચ્ચારણ કરતો હતો એ ઉચ્ચારણમાં એની પોતાની કોઈ ભાવના જોડાયેલી હતી નહીં. When you don't have something and you turn to Krishna, you are helpless. That is what Prabhupada says in the Prabhupada. You are helpless. જ્યારે તમારી પાસે કાંઈ ન હોય ત્યારે તમે કૃષ્ણ તરફ વળો ત્યારે તમે વિવશ થઈ ગયા હોય. વિવશતાની અહીંયા પ્રભુપાદ વાત કરે છે. The cobbler had nothing material with him. મોચી પાસે કોઈ પણ ભૌતિકતા હતી નહીં. So his life was dependent on Krishna. ને એટલા માટે એનું જીવન નિર્વાહ કૃષ્ણ ઉપર આધારિત હતો.
So the more we depend on Krishna, with more feeling we can chant Krishna's names. તો એટલા માટે જેટલા વધારે આપણે કૃષ્ણ પર આધારિત રહીએ એટલા ભાવનાપૂર્વક આપણે ભગવાનનું નામ લઈ શકીએ. So today the real question you and I must ask ourselves today when we go home is how much do we depend on Krishna? અને એટલા માટે આપણે આજે જ્યારે ઘરે જઈએ ત્યારે આપણે આપણી જાતને આપણે પ્રશ્ન પૂછવો જોઈએ કે હું કેટલો ભગવાન ઉપર આધારિત છું. And how much do we depend on our material expertise? અને હું કેટલો મારી ભૌતિક દક્ષતા ઉપર આધારિત છું. The more you depend on Krishna, the more quality in your chanting. જેટલા વધારે તમે કૃષ્ણ પર આધારિત થશો એટલું જ વધારે તમારે નામોચ્ચારણની ગુણવત્તા વધશે. And how to depend on Krishna? કૃષ્ણ પર આધારિત કેવી રીતે થવું? By becoming materially exhausted. ભૌતિક રીતે કંગાળ થઈ જવાથી. Materially exhausted does not mean now today everybody must take out money from the bank, and throw it away. No, that is not material exhaustion. ભૌતિકતાથી અકિંચન થઈ જાવ એનો મતલબ એવો નથી કે આજે ને આજે તમે જાઓ અને તમારા બેંકના ખાતા બધા ખાલીને ગુમાવી દો. Of course, if you now want to take out all the money from your bank and give to the program, that is all right. કાંઈ વાંધો નથી કે તમે જો તમારા બધા પૈસા કાઢીને આજના પ્રોગ્રામની પાછળ લગાડવા માંગો તો એમાં કાંઈ વાંધો નથી. But my point is, in Bhagavatam, when we say that we are materially exhausted, it doesn't mean that we don't have these things. એમાં કાંઈ વાંધો નથી પણ ભાગવતમાં એવું કહેવામાં આવ્યું છે કે આવી રીતે અકિંચન થવાનું એનો મતલબ એવો નથી કે આ બધી વસ્તુ આપણી પાસે ન હોય. It means we don't depend on them so much. એનો ખરો મતલબ એવો છે કે આપણે આ બધી વસ્તુ પર આધારિત હોતા નથી. There are many Vaishnavas who have very respectable parentage. એવા ઘણા વૈષ્ણવ થઈ ગયા કે જે બહુ ઉચ્ચ કુળ નથી હતા. They are very rich. ઘણા બધા સંપત્તિવાન હતા. They are very educated. ઘણા જ્ઞાની હતા. And very handsome. અને ઘણા સુંદર પણ હતા. But they use everything in the service of Krishna. પણ એ લોકોએ પોતાનું સર્વસ્વ કૃષ્ણની સેવામાં And વાપર્યું. in that way, they are materially exhausted. અને આ રીતે તેઓ ભૌતિકતાથી રહિત થઈ ગયા. But there are those who don't have anything. પણ જે લોકો પાસે કાંઈ નથી But they are blaming Krishna all the time. પણ એ લોકો કૃષ્ણને હંમેશા દોષ આપી રહ્યા છે. Krishna, I came to Krishna consciousness. Why I'm not happy? Why I don't have money in the bank? Why I'm not looking better? Why I don't have degrees? So then, if you don't have anything but you're complaining, actually you're not materially exhausted. પણ જો ખરેખર તમે કૃષ્ણ ભાવનામાં આવ્યા હોય અને તમારી પાસે કાંઈ જ નથી, તમે ભગવાનને દોષ આપી રહ્યા છો કે હું કૃષ્ણ ભાવનામાં રૂપમાં આવ્યો અને મારી પાસે કાંઈ છે નહીં, પૈસા નથી, સુંદરતા નથી, વિદ્યા નથી અને તમે ભગવાનને દોષ આપો છો, તો આ રીતે તમે અકિંચન નથી. But you are spiritually bankrupt. પણ તમે આધ્યાત્મિક રીતે લુખા થઈ ગયા. So Kunti Mata's verse is very deep, you see. It's very મૂર્તિ deep. મહારાણીનો જે મુદ્દો છે બહુ ઊંડો છે. This verse is very practical. Now, I have two examples in my heart that I want to share with you before we end today's program. તો આજનો પ્રોગ્રામ આપણે અંત કરીએ પહેલા હું તમને એક વસ્તુ શેર કરવા માંગુ છું. This is not the examples of the demons. આ કોઈ રાક્ષસોનું ઉદાહરણ નથી. These are examples of devotees. આ ભક્તોનું ઉદાહરણ હું તમને આપું છું. Why we are using examples of devotees? શા માટે આપણે ભક્તોનું ઉદાહરણ આજે લઈ રહ્યા છીએ? Because you are all not demons. કેમ કે તમે બધા રાક્ષસ નથી. That's why we want to use example of devotees. અને એટલા માટે આપણે ભક્તોનું ઉદાહરણ લેવું જોઈએ. Now we just came from Jambavan's cave. અમે અત્યારે જસ્ટ હમણાં જામવનની ગુફામાંથી આવ્યા. And you all know the story of Shamantaka jewel, isn't it? અને આપ સૌ બધા જાણો છો સેમંતક મણીની વાર્તાને. Satyajit was a great king. સત્રાજીત બહુ મહાન રાજા હતો. And he possessed all the Aishwaryas that we discussed today. અને એની પાસે બધા જ ઐશ્વર્યતા જે આપણે આજે ચર્ચા કરી. Plenty of money. ઘણા બધા પુષ્કળ પૈસા. Very educated. ખૂબ જ્ઞાની. Respectable parentage. એકદમ ઉચ્ચ ખાનદાનનું And કુટુંબ. Bhagavatam tells us he was very handsome also. અને ભાગવતમાં વર્ણન છે કે સુંદર પણ એટલો બધો હતો. So he was given, because he was worshipping Surya so well, he was given this beautiful and very precious Shamantaka jewel. અને કેમ કે સૂર્યદેવની ઉપાસના બહુ સારી રીતે કરતો હતો એટલે સૂર્યદેવ દ્વારા એને સમંતક મણી આપવામાં આવ્યો હતો. Anyone who walked around with the jewel, they looked like Surya himself. જે કોઈ વ્યક્તિ મણી ધારણ કરીને પસાર થાય તો એ સૂર્યદેવ જેવો તેજસ્વી લાગતો. Now Satyajit belonged to the province of Dwarka. હવે સત્રાજીત હતો એ દ્વારકાના વિસ્તારમાં હતો. And it was his duty to actually give this jewel to King Ugrasena, who was the lord and master of Dwarka.
અને એની ફરજ બનતી હતી કે જે ઉગ્રસેન હતા કે જે ખરેખર દ્વારકાના માલિક હતા, રાજા હતા, એમને એને એ મણી સોંપી દેવાની જરૂર હતી. But he never gave it to him પણ એને ક્યારે ઉગ્રસેનને મણી આપી નહીં. because he was very materially attached to the jewel. કેમ કે ભૌતિકતાથી આસક્ત થઈ ગયો તો મણી ઉપર. Why? શા માટે? Because every day the jewel would produce 140 pounds of gold. કેમ કે દરરોજ 140 પાઉન્ડ સોનું એ પેદા કરતો મણી. 140 pounds is quite a lot, 140 પાઉન્ડ એટલે કેટલું બધું થયું, right? So it's about the weight of a child, I think. અને બાળકના વજન જેટલું થઈ ગયું. Actually, it could be the weight of most adults also. Unless I have too much. મોટાના પણ વજન જેટલો થઈ જાય. So Satyajit decided, why should I give this jewel to someone when I can continue to get the material gains from the jewel? મારે બીજા કોઈને આ મણી શું કામ સોંપવું જોઈએ જ્યારે મને આમાંથી ભૌતિક સંપત્તિ મેળા જ રાખે છે. And whenever he came to Dwarka, everybody became excited અને જ્યારે જ્યારે દ્વારકામાં આવતો ત્યારે બધા લોકો અચરજ પામી જતા because he would wear the jewel કેમ કે મણી ધારણ કરીને જ આવતો and he would shine so much. અને એટલું બધું તેજ ફેંકતો And people would think that he was Surya coming to see Krishna. કે લોકોને એવું જ લાગતું કે આ સૂર્યદેવ કૃષ્ણને મળવા માટે આવે છે. So they all came to see Krishna and said, Surya Bhagavan has come to see you, Krishna. તો બધા દોડતા દોડતા કૃષ્ણ પાસે આવી જતા અને કહેતા, ખબર આપતા કે સૂર્ય ભગવાન તમને મળવા માટે આવ્યા. But Krishna was not very impressed પણ કૃષ્ણને કાંઈ આનાથી ફેર નહોતો પડતો. because Krishna said, that is not Surya, that is Satyajit. કેમ કે કૃષ્ણ કહી દેતા હતા કે આ સૂર્ય નથી, આ તો સતરાજી And છે. Krishna told Satyajit, please give this jewel to Ugrasena. અને કૃષ્ણએ એમને સલાહ પણ આપી કે કૃપા કરીને તું આ મણીને ઉગ્રસેનને સોંપી દે. Because when you become very attached and you depend on something material, that which you depend, which is material, will destroy you. કેમ કે જ્યારે કોઈ પણ ભૌતિક વસ્તુ સાથે જેના ઉપર આપણે હંમેશા આધારિત રાખતો હોય એનામાં આપણે વધારે ને વધારે આસક્ત થઈ જાય ત્યારે એ જ ભૌતિક વસ્તુ આપણો વિનાશ કરે. So we have a choice, Prabhu's and Mataji's. એટલા માટે પ્રભુજી માતાજી આપણી પાસે એક પસંદગી છે. Do we depend on Krishna આપણે કૃષ્ણ ઉપર આધાર રાખવો છે or do we depend on matter? કે પછી આપણે ભૌતિકતા ઉપર આધાર રાખવો છે. So Satyajit decided that Krishna was less important than matter. એટલા માટે સતરાજીતે એવું વિચારી લીધું કે કૃષ્ણ મહત્વના નથી, એની પાસે જે મણી છે મહત્વના. He thought in his heart, Krishna is telling me to give up the jewel because actually Krishna wants the jewel. એણે એવું વિચારી લીધું કે કૃષ્ણ મને મણી સોંપી દેવા માટે એટલા માટે કહી રહ્યા છે કેમ કે કૃષ્ણ ખુદને જ મણી જોતો લાગે છે. You know, sometimes, Maharaj used to tell us, sometimes I would go to Maharaj and say, Maharaj, are you hungry? નહીં, ઘણી વખત અમે મહારાજ પાસે જતા તો મહારાજને અમે પૂછતા કે મહારાજ તમને ભૂખ લાગી છે કે કેમ? Then Maharaj would tell me, Devki, if you are hungry, you just say it. Don't ask me whether I'm hungry. ત્યારે મહારાજ કહેતા હતા મને કે દેવકી તું ભૂખ્યો હોય તો તું ખાઈ લે પણ મને પૂછ કરવા ખાવા માટે. So same way Satyajit was thinking, Krishna, you are telling me to give the jewel to someone. Tell me you want the jewel. This is how Satyajit was thinking. સતરાજીત એવી રીતે વિચારતો હતો કે કૃષ્ણ ભાઈ તું મને બીજાને સોંપવા માટે કેસ મણી પણ તારે જોતો તો બોલી જાય કે તારે જોઈએ. One day, Satyajit's brother Prasena, he put the jewel and he went into the forest to hunt. એક દિવસ સતરાજીતનો ભાઈ પ્રસેન એને મણી પોતાના ગળામાં પહેરી લીધો અને જંગલમાં વહી ગયો. He was very proud of the jewel. અને એને ખૂબ ગર્વ હતો પોતાના But a મણી. lion attacked him and killed him. પણ સિંહે એના પર પ્રહાર કર્યો, એટેક કર્યો અને એને ખાઈ ગયો. You notice in material world, if you have lot of money, right, people will try to harm you. Sometimes they try to take something from you. But if you have nothing with you, nobody will touch you actually. તો આપણે ઘણા ઉદાહરણો ભૌતિક દુનિયામાં જોયા હોય છે કે આપણી પાસે ઘણી બધી સંપત્તિઓ, ઘણા બધા પૈસા હોય તો લોકો ક્યાંક ને ક્યાંક કેવી ને કેવી રીતે આપણી પાસેથી પડાવવાની આશા રાખતા હોય કે આપણને મારી નાખવાની આશા રાખતા હોય. પણ આપણે જો કંગાળ જ હોય તો આપણને કોઈ ભાવે ન પૂછે. So the lion caught the jewel, but before the lion could enjoy the jewel, Jambavan, who is a very powerful devotee of Lord Ramchandra and whose cave we went to today, Jambavan came, he saw the jewel and he became attracted to the jewel. અને જેવો એ સિંહ મણી લઈ લે છે ને એને ભોગવવા જાય એ પહેલા તો જામવાન કે જે ભગવાન શ્રીરામના મહાન ભક્ત છે એવો ત્યાં આવી જાય છે અને સિંહ પાસેથી આ મણી લઈ લે છે કેમ કે એ પોતે પણ મણીથી આકર્ષિત થઈ જાય છે. And so he killed the lion and he took the jewel, but he did not take it for himself. He wanted it for his child because he thought this jewel will look very nice as a toy for my child.
એને સિંહને મારી નાખ્યો, પણ એને પોતાના માટે મણી નહોતો લીધો. એને એવું વિચાર્યું કે આ રમકડા તરીકે હું મારા સંતાનોને આપીશ. But we don't realize that sometimes we want something not for ourselves, but maybe for our husband, our wives, our children. But they are in Bhagavatam extensions of our false ego. આપણે ઘણી વખત આપણા પોતાના માટે કદાચ કોઈ વસ્તુ ન ચાહતા હોય, પણ આપણા પત્ની, આપણા બાળકો, બીજા બધા માટે ચાહતા હોઈએ, પણ ભાગવતમ આપણને બતાવે છે કે આ બધા આપણા મિથ્યા અહંકારના વિસ્તાર છે. So Jambavan brought the jewel back and gave it to the child, and his child was playing very happily. અને જાંબાન પાછા આવી ગયા પોતાની ગુફામાં અને મણી પોતાના બાળકને સંતાનને આપી દીધો રમવા માટે. Now Satyajit came to find out that the jewel was gone, and now he started spreading the rumor that Krishna had taken the jewel. અને હવે સત્રાજીત પોતાના ભાઈને અને મણીને ગોતવા માંડ્યો અને હવે એને અફવા ફેલાવી દીધી આખા વિસ્તારમાં કે કૃષ્ણએ જ આ મણી ચોરી લીધો. Suddenly, the supreme personality of Godhead's reputation was going down. અચાનક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની જે આબરૂ છે એ નીચી પડવા માંડી. You know, in this world, our reputation is so important, isn't it? આપણે તમને બધાને ખ્યાલ જ છે કે આપણી આબરૂ ઇજ્જત બહુ મહત્વની હોય છે આ દુનિયામાં. Reputation is a source of great pride for us, actually. આપણી જે આબરૂ છે એ આપણામાં ગર્વનું બહુ મોટું સાધન છે. If supposing I think I can sing very well, I always want to maintain my reputation. માની લો કે હું વિચારતો કે હું બહુ સુંદર ગાઈ શકું છું, તો આ મારી જે નામના છે એ હું કાયમને માટે બરકરાર રાખવા માંગુ. So now Krishna's reputation was in trouble. હવે કૃષ્ણની ખુદની જે ઇજ્જત છે એ મુશ્કેલીમાં હતી. So this is very important point in Bhagavatam. તો ભાગવતમાં આ બહુ મહત્વનો મુદ્દો છે. We should be ready in this world that anytime anyone can defame us. આપણે આ જગતની અંદર હંમેશા તૈયાર રહેવું જોઈએ, કેમ કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમયે આપણી કુખ્યાતિ કરશે. If it can happen to Krishna, it can happen to us also. જો કૃષ્ણની સાથે આવું થઈ શકે તો આપણી સાથે તો થવાનું છે. So Krishna decided, I have to stop all these rumors. તો કૃષ્ણએ વિચાર્યું કે આ બધી અફવા હવે મારે બંધ કરવાનો સમય આવી ગયો. And so he decided to do his own investigation. એણે પોતે પોતાની છાનબીન ચાલુ કરી દીધી. He brought a few close devotees with him from Dwarka. પોતે અંગત ભક્તોને પોતાની સાથે દ્વારકા લીધા. They went into the forest. તેઓ જંગલમાં ગયા અંદર And they saw Prasena was dead. અને એણે પ્રસન્નનું મૃત શરીર જોયું. They saw the lion was dead. એણે જોયું કે સિંહ પણ મરી ગયેલો પડ્યો છે. They followed the footsteps of Jambavan જામવાનના જે પદચિહ્નો હતા into the entrance of a cave. અને એના ગુફાના દ્વાર સુધી તેઓ ગયા. There Krishna saw Jambavan's child playing with the jewel. અને ત્યાં કૃષ્ણએ જોયું કે જામવાનનું જે સંતાન છે એ આ મણીથી રમી રહ્યું છે. When the nurse of the child saw Krishna, she started screaming. જ્યારે આયા હતી She started screaming. નર્સો When the nurse of Jambavan's child saw Krishna, she started screaming. જ્યારે આયા હતી બાળકની જામવાનની, એણે જ્યારે કૃષ્ણ જોયું ત્યારે એણે ચીખ પાડી. Jambavan came out. જામવાન તરત જ બહાર આવી ગયા. And when he saw Krishna, he could not recognize Krishna. અને જ્યારે એણે કૃષ્ણને જોયા તો એ કૃષ્ણને ઓળખી જ ન શક્યા. Why could he not recognize Krishna? કેમ એ કૃષ્ણને ઓળખી ન શક્યા? Because Srila Prabhupada said, anger and pride that this is my cave, my child, I am Jambavan, how dare you take something from me? That anger and pride had covered and obscured his vision of the Lord. કેમ કે ભાગવતમાં શ્રીલ પ્રભુપાદજી આપણને બતાવે છે કે અભિમાન, ગર્વ અને મારી ગુફા છે, મારા સંતાનો છે, એનો ગુસ્સો, આ બંને વસ્તુએ કૃષ્ણને ઓળખવા માટે એક આવરણ પેદા કરી દીધું હતું જામવાનની આંખોમાં. Edamana madaha puman. When we are strong, powerful, we become angry if someone challenges us. આપણે બળશાળી હોય, શક્તિશાળી હોય, કોઈ આપણને પડકાર ફેંકે ને આપણે તરત જ ગુસ્સે થઈ જતા હોય. And Prabhupada says when we are angry because we are very proud of who we are, we cannot see Krishna. Even if he's in front of us, we cannot see Krishna. અને પ્રભુપાદજી કહે છે કે આપણે ખરેખર ગર્વના કારણે જ્યારે ગુસ્સે થઈ જાય, આપણને અભિમાન હોય આપણે જે છીએ એના ઉપર, આપણી જાત ઉપર, ત્યારે ગુસ્સાના કારણે કૃષ્ણ આપણી સમક્ષ હોય તો પણ આપણે એને જોઈ શકીએ નહીં. So Jambavan fought Krishna
તો જાંબાને કૃષ્ણ સાથે યુદ્ધ ચાલુ કરી દીધું. Not one day, not 2 days, એક દિવસ બે દિવસ નહીં, 28 days. 28 દિવસ યુદ્ધ કર્યું. Jambavan was the most powerful person on this world. આ દુનિયામાં જાંબાન સૌથી વધુ શક્તિશાળી વ્યક્તિ But he હતા. was thinking, who is this person who can match my strength, if not exceed it? આ એવો કોણ વ્યક્તિ છે મારી સમક્ષ કે જે મારી બરોબરીઓ છે? When his pride became smashed because Krishna was really smashing him, then Jambavan's anger decreased. Then his pride increased. Then his vision of Krishna increased. પણ જેવા કૃષ્ણ એના વધારે વધારે ડીબવા માંડ્યા એ ડીબાવાથી ધીરે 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 એનો અભિમાન તો નીચું ગયો, ગુસ્સો તો ઠંડો પડ્યો, ત્યારે એને કૃષ્ણ ધીરે ધીરે દેખાવા માંડ્યા. Then he realized, this is Krishna, who is non-different from my supreme Lord Ramachandra. ત્યારે એને અનુભૂતિ થઈ કે આ તો કૃષ્ણ છે કે જે મારા આરાધ્ય દેવ શ્રી રામથી અભિન્ન છે. And he paid obeisances and sought forgiveness from Krishna. અને એણે ભગવાનને દંડવત પ્રણામ કર્યા અને ભગવાન પાસેથી ક્ષમા માંગી. And then Krishna became very pleased with him અને ત્યારે કૃષ્ણ એમનાથી અત્યંત પ્રસન્ન થઈ ગયા, because he had conquered his pride. કેમ કે આવી રીતે એમણે પોતાનું અભિમાન જીતી લીધું. He had conquered the thought that he was very strong, very powerful, and very opulent. પોતે ખૂબ ઐશ્વર્યશાળી છે, ખૂબ બળવાન છે, ખૂબ શક્તિશાળી છે, એ ગર્વ પણ એ જીતી ગયા. And you know how did Krishna reciprocate with Jambavan? અને તમે જાણો છો કે કૃષ્ણએ જાંબાન સાથે કેવું આદાન પ્રદાન કર્યું? He started massaging him. એમણે કૃષ્ણને મસાજ કૃષ્ણ massaged Jambavan. કૃષ્ણએ જાંબાને મસાજ કરવાનું ચાલુ કર્યું. He put oil because he had beaten him up very badly, you see. કૃષ્ણએ બહુ ડીબાને એમને એટલે તેલ લગાડવા માંડ્યા કૃષ્ણ. So he rubbed the oil on him, he pacified him. This is the reciprocation of Krishna on those who are materially exhausted. કૃષ્ણ એમને તેલનું મસાજ કરવા માંડ્યા જ્યાં જ્યાં ઘાવ લાગેલા હતા એ બધી જગ્યાએ, કેમ કે કૃષ્ણ એવા વ્યક્તિ સાથે આદાન પ્રદાન કરે છે કે જે ભૌતિકતાથી પૂરેપૂરા રહિત થઈ ગયા હોય. And Jambavan became so happy to see Krishna that he gave Krishna the jewel, and he also gave his daughter Jambavati, right? He gave the daughter to Krishna. He gave that daughter to Krishna in marriage. તો જાંબાને પછી વળતા કહેવાય રિટર્નમાં એમને મણી પણ આપી દીધો અને મણીની સાથે સાથે પોતાની દીકરીનો હાથ પણ આપી દીધો મેરેજ કરવા માટે. Now Jambavati was actually a bad, because Jambavan is also bad. હવે જાંબવતી છે એ રીચ છે અને કેમ કે જાંબાની રીચ છે. But for Krishna it doesn't matter whether you're bad, you're a man or you're a woman. If you're a devotee, that is all that Krishna wants. પણ કૃષ્ણને એની સાથે કાંઈ લેવા દેવા નથી. તમે રીચ હોય, ભાલુ હોય કે મનુષ્ય હોય કે અન્ય કાંઈ પણ હોય, કૃષ્ણ ખાલી એટલું જ છે કે તમે ભક્ત છો ને બસ. And so Krishna went back to Dwarka. He called Satyajit and he said, this is the jewel. And he told him what happened. And now Satyajit became very remorseful and repentant. અને જેવા દ્વારકા પહોંચી જાય છે કૃષ્ણ, ત્યારે તાત્કાલિક સત્રાજીતને બોલાવે છે અને સત્રાજીતને કહે છે કે આ રહ્યો મણી, અને આખી એમને કથા કહે છે કે કેવી રીતે શું બન્યું હતું. ત્યારે સત્રાજીતને ખૂબ અફસોસ થાય છે અને પશ્ચાતાપ થાય છે. And so Satyajit became very humble and he said, now I will give you the jewel, Krishna. ત્યારે સત્રાજીત બહુ વિનમ્ર થઈ જાય છે અને કહે છે કે હે કૃષ્ણ, હું અત્યારે આ મણી તમને સોંપું છું. But Krishna did not take the jewel for himself. પણ કૃષ્ણએ પોતાના માટે મણી સ્વીકાર કર્યો નહીં. શા માટે? Two reasons Acharyas tell us. બે કારણો છે, આચાર્યો આપણને બતાવે છે. Krishna is the property of those who are materially impoverished. કૃષ્ણ એવા લોકોની સંપત્તિ છે કે જે લોકો અકિંચન છે. Therefore he is also materially exhausted. કેમ કે એટલા માટે એ પણ અકિંચન છે. Krishna is never attached to anything material. કોઈ પણ મટીરીયલ ભૌતિક વસ્તુથી કૃષ્ણ પણ આસક્ત નથી. And there's a second reason. અને બીજું કારણ એ છે, Everything belongs to Krishna. બધું કૃષ્ણનું જ છે. Whether you give it or not, it's already belonging to Krishna. તમે કૃષ્ણને આપો ન આપો એ તો કૃષ્ણનું જ છે. So Krishna took it and he gave it to Ugrasena, કૃષ્ણએ મણી લઈ લીધો પણ ઉગ્રસેનને આપી દીધો. who installed it back in the temple. એ ઉગ્રસેનને પાછો મંદિરમાં એને સ્થાપિત કરી દીધો. Because Krishna said, let the whole Dwarka benefit with 140 pounds of gold every day. કેમ કે કૃષ્ણએ એવો વિચાર કર્યો કે ભલે આખું દ્વારકા મોજ કરે 140 પાઉન્ડ And where the Shamantaka jewel was, there will be no famine, there will be no difficulty. અને જ્યાં સુધી સમંતક મણી દ્વારકામાં ઉપસ્થિત હોય
ત્યાં સુધી ક્યારેય અકાળ કે અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ આ કોઈ વસ્તુ થશે નહીં. So in this pastime, there are two instances of Kunti Mata's verse. તો આ લીલામાં કુંતી માતાના શ્લોકમાંથી બે મુદ્દાઓ આપણને જોવા મળે. Satyajit lost everything, સત્રાજીતે પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું, but Jambavan gained Krishna. પણ જાંબાને કૃષ્ણને પ્રાપ્ત કર્યા. Even though for a while he was materially caught up with his opulence, because of his devotional service, he was able to see Krishna. ભલે થોડી વાર પોતે પોતાના ગર્વના કારણે ક્રોધના કારણે અંજાઈ ગયો હતો, પણ પોતાની ભક્તિના બળે એ કૃષ્ણને ઓળખી શકે. So the best way for us to come out of this material attachment is to continuously chant Krishna's names. એટલા માટે સર્વોત્તમ માર્ગ એ જ છે આપણી આ ભૌતિકતામાંથી બહાર આવવા માટે કે આપણે હંમેશા અવિરત કૃષ્ણના નામોચ્ચારણ So every time you feel very proud of your bank balance, Prabhu's and Mataji's, જ્યારે જ્યારે તમે પ્રભુજી માતાજી તમારા બેંક બેલેન્સનો તમને અભિમાન થઈ જાય, what should we do? આપણે શું કરવું જોઈએ? Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. And supposing after we chant, we are still very proud of our bank balance. માની લો કે આપણે કદાચ નામોચ્ચારણ કરી લઈએ અને એ પછી પણ આપણે અંદર આપણા બેંક બેલેન્સનો અભિમાન હોય, Then what should we do? તો આપણે શું કરવું જોઈએ? Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. And still we are very proud. એમ છતાંય આપણે અંદર ગર્વ બેઠો હોય, Then what should we do? તો આપણે શું કરવું જોઈએ? Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. See how powerful Krishna is. જો તો ખરી કૃષ્ણ કેટલા બધા શક્તિશાળી છે. Even if you are attached, he will make you chant his names. તમે ભલે આસક્ત હોય તોય એ તમારી પાસેથી નામ લેવડાવી લેશે. And if you are very detached, તમે કદાચ વૈરાગી પણ હશો તો પણ you will also chant Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. Sudama had nothing. સુદામા પાસે કશું જ હતું નહીં. Sudama Vipra, he had nothing with him. વિપ્ર સુદામા પાસે કાંઈ હતું નહીં. And yet he was always chanting Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. And when he went back and Krishna gave him everything, જ્યારે પોતે પાછા ગયા દ્વારકા મુલાકાત લઈને, ત્યારે કૃષ્ણ એમને બધું જ આપી દીધું. ત્યારે what did he do? ત્યારે એણે શું કર્યું? Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. And one last point is very important. અને અંતિમ મુદ્દો પણ બહુ મહત્વનો છે. Satyajit was so sad about what he had done to Krishna that he gave the hand of his daughter Satyabhama to Krishna. સત્રાજીત એટલો બધો પશ્ચાતાપમાં હતો અને એટલો વિલાપ કરતો હતો અંદર હૃદયમાં કૃષ્ણ પ્રત્યે એણે જે આ કૃત્ય કર્યું એના માટે કે એના સમાધાનમાં કૃષ્ણની સાથે એમને સત્યભામાના વિવાહ કરાવી દીધા. Maharaj told me wherever Krishna went, people gave someone to get married to Krishna. મહારાજ કહેતા હતા કે જ્યાં જ્યાં કૃષ્ણ ગયા બધી જગ્યાએ બધા લોકોએ પોતાની દીકરીને આપી દીધી. Because only Krishna can handle many marriages. એ કૃષ્ણની તાકાત છે આટલા બધા લગ્ન સંભાળવાની. We should become materially exhausted from one marriage. એક લગ્ન કરી તો આપણે બધા ભૂખા નીકળી જાય છે. Dhritarashtra Bhagavatam ki, Srila Prabhupada ki, Srila Mahavishnu Goswami Maharaj ki, Jai Shri Guru Parampara ki, Jai Porbander Yatra ki, Ananta Gauri Vaishnava ki, Jai Gaura Premanandi.